close till I get up. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? શિલ્પા કે ગુજરાતી રસોઈમાં તમારા બધાનું સ્વાગત કરું છું। આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું। આજની જે રેસીપી છે તે ઓરેન્જ આઈસ્ક્રીમ લચ્છી છે। તો ચાલો મિત્રો આપણે હવે લચ્છી બનાવવાની શરૂઆત કરી દઈએ। અત્યારે ઉનાળાની મોસમ ચાલુ થઈ ગઈ છે તો તેમાં આપણે ઠંડી ઠંડી લચ્છી પીવાની ખૂબ જ મજા આવે છે। તો ચાલો હવે આપણે લચ્છી બનાવીએ। ચાલો આપણે આ ઓરેન્જ લચ્છી બનાવવાની છે। તેમાં આપણે પહેલાં દહીં જમાવી દીધું હતું મેં। તમે જોઈ શકો આપણું દહીં એકદમ સરસ જામી ગયું છે। મેં લીટર એક દહીં જમાવી દીધું છે। આ દરેલી ખાંડ છે ને ઓરેન્જ સિરપ છે। તો ચાલો પહેલાં આપણે મિક્સર જારમાં પહેલાં બધું દહીં કાઢી લઈએ। તો ચાલો હવે આપણે આમાં દહીં એડ કરી દીધું છે। હવે આપણે આમાં 2 થી 3 ચમચી જેટલી દરેલી ખાંડ ઉમેરી, કારણ કે દહીં આપણે સાવ અસલ મોરું ને મલાઈવાળું છે એટલે કેટલી બધી ખાંડની જરૂર નહીં પડે। હવે આપણે 2 ચમચી જેટલું ઓરેન્જ સિરપ લેશું। આમાં તમારે જે ફ્લેવરનું બનાવ્યું એ ફ્લેવરનું તમે સિરપ એડ કરી શકો છો। હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી લઈએ। આપણે ક્રશ કરી લઈએ દહીં। તો ચાલો હવે આપણે દહીં ક્રશ સરસ થઈ ગયું છે તે આપણે પહેલાં જોઈ લઈએ। હવે આપણે આને એક તપેલીમાં એડ કરી લઈએ। તો આપણું આ સરસ લચ્છી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આને ગ્લાસમાં એડ કરી લઈએ। તો ચાલો હવે આપણે ગ્લાસમાં એડ કરી દઈએ। તો આપણા ગ્લાસમાં સરસ ભરાઈ ગઈ છે। હવે આપણે આને ઉપરથી થોડીક આઈસ્ક્રીમ એડ કરીશું, જે બાળકોની ફેવરેટ હોય। તો આપણી ઓરેન્જ ફ્લેવરમાં આપણી જે લચ્છી છે તે તૈયાર થઈ। ચાલો મિત્રો આપણે ઓરેન્જ ફ્લેવરમાં લચ્છી બની ગઈ છે। જે લોકોને મારી આ લચ્છી પસંદ આવે તે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારી નવી રેસીપી જોવા મળે। બીજી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી બધાય આવજો।